હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. શું ફ્રેન્ડ્સ, તમને કારેલાનું શાક પસંદ નથી? પણ આજે આપણે કારેલાનું શાક નથી બનાવવાનું. આજે કારેલાની એક એવી વેરાયટી તૈયાર કરશું કે ઘરમાં નાનાથી મોટા બધાને કારેલા પસંદ આવી જશે. તો ચાલો બનાવીએ કારેલાની એકદમ નવી વેરાયટી. અહીંયા મેં 250 ગ્રામ કારેલા લીધા છે. કારેલા આ રીતે બને ત્યાં સુધી કૂણા અને નાની સાઇઝના લેવાના, જેમાં બિયાનું પ્રમાણ ઓછું હોય. કારેલાની છાલ ઉતારવાની પણ જરૂર નથી. બસ આગળ અને પાછળનો ભાગ અલગ કરી લેવાનો છે અને મીડિયમ કાણાની છીણીથી આપણે કારેલાને છીણી લેવાના છે. અહીંયા તમે જુઓ કે બીનો ભાગ કૂણો હોવાથી આ રીતે મસ્ત છીણ તૈયાર થઈ ગયું છે. તો આ રીતે બધા જ કારેલાનું છીણ તૈયાર કરી લેશું. કારેલાનું છીણ એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. હવે છીણ સાથે 1 ચમચી મીઠું ઉમેરશું. 1 કપ જેટલું ગરમ પાણી ઉમેરશું. મીઠું અને ગરમ પાણી ઉમેરવાથી કારેલાનું છીણ સરસ સોફ્ટ થઈ જશે અને કારેલાની કડવાશ પણ દૂર થઈ જશે. ફ્રેન્ડ્સ, તમને એવો પ્રશ્ન થતો હશે કે આજે આ કારેલાનું શું બનાવી રહ્યા છે? પણ તમે આગળ જોતા રહેજો. આજે એકદમ નવી જ વેરાયટી બનવાની છે. ઘરમાં નાનાથી મોટા બધાને પસંદ આવે ને એટલી મસ્ત વેરાયટી તૈયાર થશે. તો આપણે કારેલાનું છીણ પાણી સાથે મિક્સ કરી દીધું છે, સાઈડ પર રાખી દઈશું. તો અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે. મિક્સિંગ બાઉલ ઉપર આપણે ચાયણો રાખશું ને અહીંયા મેં 2 કપ જેટલો ચણાનો લોટ લીધો છે. તો ચણાનો લોટ આપણે ચાયણામાં લઈ લેશું. ચણાનો લોટ હંમેશા ચાળીને જ ઉપયોગમાં લેવાનો અને એકદમ ઝડપથી ચડાઈ જાય ને એ માટે કોઈ ઘરમાં રહેલો આ રીતે ગ્લાસ ફેરવવાનો. તો હાથ અડાડ્યા વગર જ તમારો ચણાનો લોટ સરસ ચડાઈ જશે અને બહાર પણ બિલકુલ નહીં ઉડે. લોટ ચાળી લીધો છે. એની સાથે આપણે 4 ચમચી જેટલો રવો ઉમેરશું. થોડો રવો ઉમેરવાથી આ વેરાયટી સરસ ક્રિસ્પી તૈયાર થશે. હવે લોટ સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને બેટર તૈયાર કરી લેશું. થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને મિક્સ કરતું જવાનું. અહીંયા બેટર તૈયાર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે મીડિયમ થીક બેટર રાખેલું છે. બહુ પાતળું પણ નથી અને વધારે ઘાટું પણ નથી. બેટર ઢાંકી અને સાઈડ પર રાખી દઈશું અને આપણે કારેલા ચેક કરી લઈશું. તો થોડીવાર ગરમ પાણીમાં રહ્યા પછી તમે જોઈ શકો છો કે કારેલાનું છીણ એકદમ સોફ્ટ થઈ ગયું છે. તો આ કારેલાનું છીણ એક વખત પાણીમાંથી બહાર કાઢી અને વધારે 2 પાણીથી આપણે ધોઈ લેશું, જેથી કારેલાની કડવાશ બિલકુલ ના રહે. ફ્રેન્ડ્સ, આજનો વિડીયો જોયા પછી જે લોકોને કારેલા નહીં ભાવતા હોય ને એ લોકો પણ કિલો કારેલા લઈ આવી અને આ વેરાયટી તૈયાર કરશે. કારેલાનું છીણ વધારે 2 પાણીથી ધોઈ અને આ રીતે સરસ કોરું કરી લીધું છે. તૈયાર કરેલું કારેલાનું છીણ આપણે બેટર સાથે ઉમેરી દઈશું. એની સાથે જ એક લાલ મરચાંના ટુકડા. મારી પાસે અત્યારે લાલ મરચું હાજર છે એટલે લાલ મરચું ઉમેરું છું. તમારી પાસે હાજર ના હોય તો એકલું લીલું મરચું પણ ઉમેરી શકો છો. સાથે થોડા લીલા મરચાંના ટુકડા પણ ઉમેરશું અને એક મીડિયમ સાઇઝની ડુંગળી સમારેલી છે એ પણ ઉમેરી દઈશું. અડધા લીંબુનો રસ ઉમેરશું. બધા જ સ્વાદને બેલેન્સ કરવા માટે 1 ચમચી ખાંડ ઉમેરશું. મીઠું આપણે પહેલાં જ ઉમેરી દીધું છે. બધું જ સરસ મિક્સ કરી લેશું. અહીંયા બધું જ સરસ મિક્સ કરી લીધું છે. છેલ્લે 1 ચમચી જેટલી વરિયાળી ઉમેરશું. વરિયાળીનો સ્વાદ આ રેસીપીમાં બહુ સરસ લાગે છે એટલે થોડી વરિયાળી ખાસ ઉમેરવી. વરિયાળી પણ આપણે બેટર સાથે મિક્સ કરી લઈશું. અહીંયા બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. આગળની પ્રોસેસ ગેસ પર કરશું. અહીંયા ગેસ પર તેલ ગરમ કરવા મૂકેલું છે. હવે આ બેટર સાથે આપણે 1/4 ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા ઉમેરશું અને કુકિંગ સોડા ઝડપથી એક્ટિવેટ થાય એટલે થોડો લીંબુનો રસ ઉમેરશું અને એની સાથે જ આપણે 1 ચમચા જેટલું ગરમ તેલ પણ ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે તો તમે સમજી જ ગયા હશો કે આજે આપણે કારેલાના ભજીયા બનાવવાના છે. જે લોકોને મેથીના ગોટા ખાવા પસંદ છે ને એ લોકોને કારેલાના ભજીયા 100% પસંદ આવશે. અને આ રીતે તમે કારેલાના ભજીયા બનાવશો તો બિલકુલ કડવાશ વગરના એકદમ મસ્ત તૈયાર થશે. અહીંયા કુકિંગ સોડા બેટર સાથે મિક્સ કરતાં તમે જોઈ શકો છો કે બેટર સરસ ફ્લફી તૈયાર થઈ ગયું છે અને લાઇટ પણ થઈ ગયું છે. બસ હવે ગરમ તેલમાં ભજીયા બનાવી લઈએ. એક વખત તેલ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની.
તો અહીંયા તમે જુઓ કે તેલમાં મૂકતા જ ગોટા એની મેળે પલટવા માંડ્યા છે. મીન્સ કે આ ભજીયા એકદમ સોફ્ટ અને જાળીદાર તૈયાર થયેલા છે. અહીંયા થોડી જ વારમાં ગોટા એકદમ મસ્ત તળાઈ ગયા છે. તો તેલમાંથી બહાર કાઢી લેશું. તમે જુઓ ફ્રેન્ડ્સ કે એકદમ ઓઇલ ફ્રી આપણા કારેલાના ભજીયા તૈયાર થયા છે. ભજીયા સાથે ખાવા માટે થોડા લીલા મરચાં પણ તળી લેશું. મરચાં તળો ને એટલે મરચાં ઉપર આ રીતે જારો રાખી દેવાનો, જેથી મરચાં બહાર ના ઉડે. અને મરચાં તળવા પહેલાં આપણે મરચાંમાં એક ચેકો મારી દેવાનો. બસ મરચાં તળાઈ ગયા, ભજીયા તૈયાર થઈ ગયા. હવે સર્વ કરી લઈએ. તૈયાર થયેલા ગરમા ગરમ ભજીયા સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, આજ સુધી તમે અનેક પ્રકારના ભજીયા બનાવ્યા હશે, પણ એક વખત આ કારેલાના ભજીયા બનાવો. ઘરમાં નાનાથી મોટા બધાના ફેવરિટ થઈ જશે ને, એટલા મસ્ત આ ભજીયા તૈયાર થાય છે. અને સાથે તળેલા મરચાં પણ સર્વ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા ભજીયામાં તમે જાળી જોઈ શકો છો કે એકદમ જાળીદાર આ ભજીયા તૈયાર થયેલા છે અને એકદમ ઓઇલ ફ્રી પણ તૈયાર થયા છે. તો સાથે મેં કેચઅપ સર્વ કરેલો છે, પણ તમે તમારા મનપસંદ ડીપ સાથે આ ભજીયા એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જોયું ને, તમે કારેલાનું શાક તો અનેક વખત બનાવતા હશો, પણ શું તમે ક્યારેય કારેલાના ભજીયા બનાવ્યા છે? તો ફ્રેન્ડ્સ, આવા જ અવનવા વિડીયો જો તમને પસંદ આવતા હોય ને, તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.